હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું માત્ર 5 મિનિટમાં તૈયાર થઈ જતું નવું શાક. તો ફ્રેન્ડ્સ, એક વખત આ શાક બનાવી લીધું ને તો વીકમાં 2 વખત તમારે આ શાકની ફરમાઈશ ચોક્કસ આવશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ એકદમ સ્વાદિષ્ટ એવું સિંગ કાજુનું શાક. સિંગ કાજુનું નવું શાક બનાવવા માટે અહીંયા મેં 50 ગ્રામ ખારી સિંગ લીધેલી છે અને એના ફોતરા ઉતારી લીધા છે. તમારી પાસે ખારી સિંગ ના હોય તો કાચા સિંગદાણાને થોડા શેકી અને ફોતરી ઉતારી અને તમે ઉપયોગમાં લઈ શકો છો. એની સાથે જ અત્યારે મેં 25 થી 30 કાજુના આ રીતે 2 ભાગ કરી લીધા છે. તો પહેલાં આપણે કાજુ સાઈડ પર રાખી દઈશું અને સિંગનો અધકચરો ભૂકો કરી લઈશું. એને આપણે ખાંડણીમાં જ ખાંડવાનો છે. મિક્સરમાં જો તમે ક્રશ કરશો તો સિંગનો બારીક ભૂકો થઈ જશે, પરિણામે આપણે શાકનો જે પ્રોપર ટેસ્ટ જોઈએ છે ને એ નહીં આવે. તો અહીંયા ખાંડણીમાં આપણે ફોતરા ઉતારેલી સિંગ લઈ લઈશું અને આ સિંગને આપણે અધકચરી ખાંડી લઈશું. તો અહીંયા જુઓ કે સિંગ મેં આ રીતે અધકચરી ખાંડી લીધી છે અને તમે જોઈ શકો છો કે સિંગના કોક મોટા ભાગ પણ રહેલા. ખાંડેલી સિંગ છે એક આપણે બાઉલમાં લઈ લઈશું. શાક બનાવી લઈએ. શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. અહીંયા તેલ ગરમ થાય ને એટલે પહેલાં કાજુ સાંતળી લેશું. સાંતળેલા કાજુ શાકમાં ઉમેરશો ને એટલે કાજુનો સ્વાદ બહુ મસ્ત આવશે અને કાજુને સતળાતા વધારે સમય પણ નથી લાગતો. તો અહીંયા જુઓ કે તેલમાં ઉમેરતા જ કાજુનો કલર થોડો બદલાઈ ગયો છે. આ કાજુનો કલર વધારે ચેન્જ કરવાનો નથી, કાજુને આપણે થોડા સાંતળી લેવાના છે. સાંતળેલા કાજુ એક બાઉલમાં લઈ લેશું. હવે એ જ તેલમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને એની સાથે જ 5 થી 6 કળી લસણ, 2 લીલા મરચાં અને એક આદુના ટુકડાની પેસ્ટ ઉમેરી દઈશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. કડાઈમાં ઉમેરી બધી જ સામગ્રી સરસ સાંતળી લેશું. તો અહીંયા થોડી વારમાં બધી જ સામગ્રી એકદમ સરસ સંતળાઈ ગઈ છે. ચપટી હિંગ ઉમેરશું અને 1 દાળ મીઠા લીમડાના પાન ઉમેરશું. એની સાથે જ 2 લવિંગ અને 1 ટુકડો તજનો ઉમેરી દઈશું. અહીંયા કડાઈમાં ઉમેરેલી બધી જ સામગ્રી સરસ સંતળાઈ ગઈ છે. તો એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને રાખેલી છે એ ઉમેરી દઈશું. અત્યારે આપણે લસણ ડુંગળી બંનેનો ઉપયોગ કરેલો છે, પણ જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો લસણ ડુંગળી વગર પણ તમે આ શાક બનાવી શકો છો. ડુંગળી પણ આપણે એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. ડુંગળી ઝડપથી સંતળાઈ જાય એ માટે આપણે અત્યારે શાકના ભાગનું મીઠું ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે અહીંયા આપણી ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધીમાં આપણે એક મસાલા પેસ્ટ તૈયાર કરી લઈએ. અહીંયા મેં અડધો કપ દહીં લીધેલું છે. દહીંની સાથે 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. જો તમારે વધારે તીખું મરચું ખાતા હોય તો મરચું તમે ઓછું ઉમેરી શકો છો. અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું ઉમેરશું. બધો જ મસાલો દહીં સાથે સરસ મિક્સ કરી દઈશું. તૈયાર કરેલી મસાલા પેસ્ટ સાઈડ પર રાખી દઈશું અને અહીંયા ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો એની સાથે આપણે 2 મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. દહીં સાથે મસાલા મિક્સ કરી અને થોડી વાર રાખશો ને એટલે મસાલા દહીં સાથે સરસ ફૂલી જશે અને શાકમાં મસાલાનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. હવે અહીંયા ટમેટાની પ્યુરી પણ ડુંગળી સાથે સરસ મિક્સ થઈ ગઈ છે. હવે જે આપણે મસાલા પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે ને એમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરશું અને મસાલા પેસ્ટ કડાઈમાં ઉમેરી દઈશું. મસાલો પણ ડુંગળી ટમેટા સાથે સરસ મિક્સ કરી દઈશું. બધું જ સરસ પ્રોપર મિક્સ થઈ જાય ને એટલે થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી ડુંગળી ટમેટા સાથે મસાલા પણ એકદમ મસ્ત સંતળાઈ જાય. થોડીવાર પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે શાકની ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે અને શાકમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે. શાકની ગ્રેવી પ્રોપર તૈયાર થયેલી હશે ને તો જ તમને શાકનો પરફેક્ટ સ્વાદ મળશે. એટલે શાક બનાવવામાં
થોડી ચીવટ રાખવાની. ગ્રેવી પરફેક્ટ થઈ જાય ને પછી જ બાકીની સામગ્રી ઉમેરવાની. હવે આ શાકમાં આપણે સિંગદાણાનો ભૂકો ઉમેરવાનો છે, એટલે થોડી ગ્રેવી કરવી જરૂરી છે. કારણ કે તમે સિંગદાણાનો ભૂકો ઉમેરશો ને એટલે શાકમાં રહેલી બધી જ ગ્રેવી એકદમ ઘટ થઈ જશે. તો આપણે અત્યારે અડધા કપ જેટલું પાણી ઉમેરેલું છે. ફરી થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી પાણી પણ ગ્રેવી સાથે સરસ ઉકળી જાય. થોડી વાર પછી જોઈએ તો આપણે શાકમાં ઉમેરેલું પાણી પણ સરસ ઉકળી ગયું છે. હવે જે ખાંડીને રાખેલા સિંગદાણાનો ભૂકો છે ને એ આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને એની સાથે સાંતળી રાખેલા કાજુ પણ ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી લઈશું. ફરી થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી કાજુ અને સિંગદાણામાં ગ્રેવીની એકદમ મસ્ત ફ્લેવર આવી જાય. થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા તમે જુઓ કે આપણું શાક એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે અને ગ્રેવી પણ પરફેક્ટ છે. હવે આ શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે 1 ચમચી ઘરના દૂધની મલાઈ ઉમેરશું. મલાઈ ઉમેરવી ટોટલ ઓપ્શનલ છે. તમને પસંદ હોય તો ઉમેરો, ના પસંદ હોય તો મલાઈ સ્કીપ કરી શકો છો. પણ થોડી મલાઈ ઉમેરવાથી શાકનો એકદમ રીચ ટેસ્ટ આવશે. અને આ રીતે તમે શાક બનાવી લીધું ને તો બહારના પંજાબી શાકને પણ તમે ભૂલી જશો, એટલું મસ્ત આ શાક તૈયાર થાય છે. છેલ્લે શાકમાં 1 ચમચી જેટલી કસૂરી મેથી હાથેથી ચોળી અને ઉમેરી દેશું. થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું અને ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું અને 1 મરચાંની સ્લાઈસ ઉમેરશું. બધું જ એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો જોયું ને ફ્રેન્ડ્સ, ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રીમાંથી જ પંજાબી શાકને ટક્કર મારે ને એવું શાક તમે તૈયાર કરી શકો છો. તમને જોતાં જ ખ્યાલ આવી ગયો હશે કે આપણું શાક કેટલું ટેસ્ટી બનેલું છે. અહીંયા શાકને ગાર્નિશિંગ કરવા માટે 7 થી 8 કાજુના ટુકડા મેં રાખેલા એ ઉમેરી દઈશું. સાતળેલા કાજુ હતા ને એ જ મેં અત્યારે રાખેલા હતા. તો તૈયાર છે એકદમ રીચ સ્વાદ સાથે બનતું, કોઈ પણ વધારાની મહેનત વગર સિંગ કાજુનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પંજાબી શાકને ટક્કર મારે એવા શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.